તારીખ 18/3/1995 મુંબઈમાં સ્વર્ગસ્થ જગજીવનભાઈ સંઘવીના પુણ્ય સ્મૃતિ નિમિત્તે સ્વામી સચ્ચિદાનંદ પરમહંસ ભક્તિ નિકેતન આશ્રમ પેટલાદ દંતાલીવાડાનું પ્રવચન કેસેટ નંબર 141. વંદનીય સ્વામીજી મહારાજ, સુપ્રસિદ્ધ યશસ્વી સાહિત્યકાર શિક્ષણકાર ભાઈ શ્રી સુરેશભાઈ દલાલ, જેમની પુણ્ય સ્મૃતિને ઉજાગર કરવા માટે આપણે અહીંયા સૌ એકત્રિત થયા છીએ, એવા સ્વર્ગસ્થ ભાઈ શ્રી જગજીવનભાઈના પરિવારના સભ્યજનો, સજ્જનો અને બહેનો, જીવન એક પ્રવાહ છે. તમે ચાહો કે ના ચાહો, એ તીવ્ર ગતિથી, મધ્યમ ગતિથી, મંદ ગતિથી વહેતો જ રહે છે. આ પ્રવાહ કોઈને કોઈ ક્ષણે, કોઈને કોઈ પડે, કોઈને કોઈ ચોઘડીએ અટકી જ જવાનો છે. એમાં કોઈ મીન મેક કરી શકે એમ નથી. પણ આપણા સૌના સામે એક બહુ ગંભીર પ્રશ્ન છે કે આ જે જીવન છે એ પ્રવાહ ની પાછળ કોઈ પ્લાન છે, કોઈ યોજના છે? મારી દ્રષ્ટિએ તમે લોકોના જીવનમાં જોશો તો બે પ્રકારના તત્વો કામ કરતા હોય છે. એક તો એવા માણસો છે જિંદગીનો કોઈ પ્લાન બનાવવાનો જ નહીં, એને વહેવા દેવાય, જ્યાં જાય, જેવી રીતે વહે, જે થાય, આ બધું સહજ રીતે થવા દેવાનું. એને પ્રારબ્ધ કહો, ઈશ્વરની ઈચ્છા કહો, અથવા જે કંઈ કહેવું હોય એક, પણ તમે એવા ઘણા માણસોને જોશો કે જેમણે જિંદગીમાં કોઈ પ્લાન બનાવ્યો નથી, જે તરફથી ધક્કો આવ્યો એની ઉલટી દિશામાં એ ગયા, ટક્યા, વળી બીજો ધક્કો આવ્યો, બીજી દિશામાં ગયા, ફરી ધક્કો આવ્યો, ત્રીજી દિશામાં ગયા. એક પ્રકારથી પરિસ્થિતિના પ્રવાહમાં એ તણાતા રહ્યા. કેટલીક વાર એવું પણ બને કે આ પ્રવાહનું એમને કોઈ દુઃખ ના થાય, એમ ના લાગે કે મેં કંઈક ખોટું કર્યું છે, એમ જ કે મારા ભગવાને મારા નસીબમાં, મારા પૂર્વના કર્મ પ્રમાણે મારે જ્યાં જે રીતે જે થવાનું હતું એવું થતો આવ્યો છે. એક બીજી વાત યાદ રાખજો, માણસને જે માનસિક બૌદ્ધિક જે આશ્વાસન છે ને, એ મોટામાં મોટું આશ્વાસન એને કોઈ ને કોઈ રીતે કાલ્પનિક થિયરીમાંથી મળતું હોય છે. જો એવી થિયરી એના મગજમાં ન હોય ને એવું આશ્વાસન એને ન મળે તો માણસ થાકી જતો હોય છે. એટલે એમ માન્યા કરે જે થયું એ બરાબર. એક બીજી વાત, તમે તમારા સમગ્ર ભૂતકાળને તમે જોશો તો તમને એમ લાગશે કે જે ટાઈમે થયું એ જો થયું ના થયું હોત તો બહુ ખોટું થાત, એ થયું એ સારું જ થયું. તમે તમારા સમગ્ર ભૂતકાળને જોજો. ગઈકાલે જ અમારે ત્યાં ચર્ચા થઈ મારા આશ્રમમાં, અને ઘણા લોકો બહારથી આવેલા પ્રશ્નો પૂછ્યા મને કે તમે સાધુઓ કેમ નથી બનાવતા. મેં કહ્યું હું થયો એટલું ઘણું થયું, હવે મારે બીજા કોઈને બાવા બનાવવા
બાકી તો અહીં બાવા બનાવવાનું તો એટલું મોટું જથ્થાબંધ મશીન ચાલી રહ્યું છે, ધડાધડ. પણ પૂછનારે મને ફરી પાછો પ્રશ્ન પૂછ્યો, મને કે તમને સાધુ થવાથી કંઈ નુકસાન થયું એટલે તમે બીજા કોઈને નથી બનાવતા? મારા સામે બહુ મોટો પડકાર હતો. મેં કહ્યું કે ના, જો હું ના થયો હોત સાધુ, હું બહુ સામાન્ય માણસ થઈને જીવ્યો હોત જીવન, એટલે મારા માટે તો આ બરાબર હતું. પણ જે મારા માટે હતું એ બધાના માટે જ હોઈ શકે એવું હું નથી માનતો. એટલે એક બહુ વિચારણીય બાબત છે, શું જીવન પૂર્વ નિર્ધારિત છે? કોઈએ નક્કી કરી રાખેલું છે? કોઈએ તમારી એકે એક ક્ષણનો નકશો બનાવેલો છે અને નકશા પ્રમાણે તમે ચાલો છો? પછી એ ઈશ્વરની ઈચ્છા હોય, પૂર્વના કર્મ હોય, પ્રારબ્ધ હોય, કે એને જે નામ આપવું હોય આપો. પણ જો આવું કંઈક હોય તો આપણા માટે વિચાર કરવાની કોઈ તક રહેતી નથી. એક બીજી વાત, ત્યારે શું જીવન કોઈ પ્લાન છે, કોઈ આયોજન છે? તમારા આયોજનથી, તમારા પ્લાનથી જીવન ચાલે છે? તમે જોશો તો આમાં પણ બે ભેદ છે. પહેલો ભેદ એ છે કે કેટલીય બાબતમાં આપણે પરાધીન છીએ, આપણો પ્લાન કામ નથી આવતો. સુરેશ દલાલને આટલી ઊંચાઈ કદાચ પસંદ ન હોય અને એક વેંત વધારે ઊંચા થવાની ઈચ્છા થઈ હોય, પણ એમનો પ્લાન કામ ના કર્યો. કોઈને પાતળા થવું હોય, કોઈને જાડા થવું હોય, કોઈને તાનસેન જેવું ગળું જોઈતું હોય, કોઈને પૈસાનો ઢગલો કરે એટલી બુદ્ધિ જોઈતી હોય, આપણે વિચાર કરીએ શું આપણને આપણી ઈચ્છા પ્રમાણે, આપણા પ્લાન પ્રમાણે બધું મળ્યું છે ખરું? શું આપણે આપણી બુદ્ધિમાં ફેરફાર કરી શકીએ છીએ ખરા? મારે તો આઇન્સ્ટાઈન થવું હોય, મારે ગાંધીજી થવું હોય, મારે રવિન્દ્ર થવું હોય, આ બધા થયા કેવી રીતે? એમના પોતાના પ્લાનથી થયા, કે કોઈએ એમના માટે પ્લાન કરી રાખ્યો તો એટલે થયા? મીરાબાઈ પોતાના પુરુષાર્થથી મીરાબાઈ થઈ, કે જન્મજાત એના મગજમાં કોઈએ મીરાબાઈ મૂકી દીધી હતી, એટલે હજાર અડચણો વચ્ચે પણ એ મીરાબાઈ થયા વિના રહી ન શકી? આપણે એમ સ્વીકાર કરવું પડશે કે આપણા જીવનની સાથે એક કુદરતનો પ્લાન કામ કરી રહ્યો છે. માનો કે તમારામાં પ્રચંડ બુદ્ધિ છે, સદબુદ્ધિ ક્યાં છે? ગજવા કાપનાર પાસે પણ બુદ્ધિ જોઈએ, પણ સદબુદ્ધિ ક્યાં છે? અને સદબુદ્ધિ છે એ કથા સાંભળવાથી આવી જાય, હું એમાં બહુ સંમત નથી. કારણ કે અમે 40-40 વર્ષથી માથાકૂટ કરીએ છીએ. સામે બેઠેલા માણસો હરી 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 હરી, થવા દો મહારાજ, થવા દો મહારાજ બોલતા જ હોય છે. પણ જે હતો, જે છે એનો એ જ રહેતો હોય છે. અને કેટલીક વાર એવું બને કે જેણે કદી કથા નથી સાંભળી, કદી મંદિરમાં નથી ગયો, એની પાસેથી તમને ધર્મના દર્શન થાય, મૂર્તિમાન ધર્મના દર્શન થાય, એના રોમે રોમે તમને ભગવાન દેખાય, એવું પણ ઘણી વાર બને. એટલે આપણે એક એવા પોઈન્ટ ઉપર પહોંચીએ છીએ જ્યાં આપણે હાથ જોડી દઈએ છીએ, તારી લીલાને તું જાણે, તારી કળાને તું જાણે. અમે દરિયો ડખોડીએ પણ દરિયાનું એકાદ મોતી હાથમાં આવે, દરિયાની એકાદ વસ્તુ આપણા હાથમાં આવે, પણ દરિયામાં શું છે ને કેટલું છે એ તો દરિયો જાણે. માણસ તળિયે પહોંચ્યો અને તળિયે જઈને એકાદ કોઈ વસ્તુ લઈ આવ્યો, એનો અર્થ એ નથી કે દરિયાનો પૂરો તાગ એણે લઈ લીધો.
અમારે ત્યાં જે ઋષિ માર્ગ છે ને, એ ઋષિ માર્ગની એક બહુ મોટી વાત એ છે, બહુ પુરુષાર્થ કરો, બહુ મહેનત કરો, બહુ સંશોધન કરો, બહુ ચિંતન કરો, તમારી પાંખ હોય એટલું ઉડો, પણ પછી કહી દો ગગનનો કોઈ છેડો નથી. અનંત ગગન છે, પક્ષીની પાંખ અનંત નથી, ગગન અનંત છે. અને એક સારું છે કે જો ગગન અનંત ન હોત અને પક્ષીની પાંખ જો વધારે શક્તિશાળી હોત તો પાંખો ક્યારનીએ તૂટી ગઈ હોત, કારણ કે ટકરી ગઈ હોત, ક્યારનીએ પાંખો તૂટી ગઈ હોત. કેટલા કેટલા મોટા મોટા પક્ષીઓ કેટલી કેટલી ઊંચાઈએ કેટલી કેટલી જોરથી ઉડ્યા, કોઈ જગ્યાએ પાંખ ટકરાતી નથી, કારણ કે આગળ રસ્તો જ રસ્તો છે, ઉડો ઉડો ઉડો. આ જ દશા વિજ્ઞાનની છે. જો આ દશા વિજ્ઞાનની છે તો આપણે એમ કહી શકીએ કે જીવન છે એક પ્લાન છે, એક પુરુષાર્થ છે. એક પુરુષાર્થ એક પ્લાનને આધીન છે. તમારો પુરુષાર્થ તમારા નેચરલ પ્લાનને આધીન છે. જેણે તમારો પ્લાન બનાવ્યો છે એ પ્લાનને આધીન તમારો પુરુષાર્થ છે. અને એ પ્લાન શું છે? એક તો તમારો સ્વભાવ બનાવ્યો છે, એક તમારી બુદ્ધિ બનાવી છે, બીજી બધી વાત જવા દો. શું તમે તમારા સ્વભાવને બદલી શકો છો? માથા કૂટી કૂટીને લોકો રોતા હોય છે, મહારાજ મારો ક્રોધ ઓછો થાય એવું કરો નહીં. મેં કહ્યું મારો જ ઓછો નથી થતો. મને કે તમને આવે છે? મેં કહ્યું જબરો આવે છે. હવે આવું તો કોઈ કહેતું નથી. મેં કહ્યું નથી કહેતા એટલે જ આ મુશ્કેલી થઈ છે. આપણે આપણા સ્વભાવને બદલી નથી શકતા, આપણે આપણા સ્વભાવને રોકી શકીએ છીએ. ક્યાં સુધી? જ્યાં સુધી આપણા દીવાનખાનામાં મહેમાન બેઠા હોય ત્યાં સુધી. જ્યાં એ મહેમાન ઉઠીને ગયા નહીં, પછી પતિ ને પત્નીને જો બાયો ચડાવતા તમે જુઓ, તમને એમ લાગે કે હમણાં ડાયા દેખાતા હતા ને આ ક્ષણવારમાં પેલું ગાઢ પણ અંદર સંગ્રહી રાખેલું હતું, રોકી રાખેલું હતું, દબાવી રાખેલું હતું, એ હવે પ્રગટ થયું છે. આ નેચરલ પ્લાન છે, આ કુદરતનો બનાવેલો પ્લાન છે. આપણે એ પ્લાનના ઉપર પુરુષાર્થ કરી શકીએ છીએ. મારે મારા બાળકને માનો કે રામાનુજન બનાવવો હોય કે કોઈ મોટામાં મોટો સારામાં સારો બુદ્ધિશાળી માનવ બનાવવો હોય, બનાવી શકાય છે. મેં અનુભવ કર્યો છે મોટા ભાગે પૈસાદારના છોકરાઓ અહીં બેઠેલા હોય ના નહીં, ડલ માઇન્ડ ન હોય છે. અને એનું એક કારણ એ પણ હોય છે કે જેના માઇન્ડને પુરુષાર્થ નથી કરવો પડતો હતો એનું માઇન્ડ ડલ થઈ જતું હોય છે. જો એને સહજ રીતે ખાવાનું મળે, સહજ રીતે ઓઢવાનું મળે, સહજ રીતે પૈસા મળે, સહજ રીતે આવક હોય, બધું જ સહજ રીતે હોય, એના મગજનો વિકાસ નહીં થાય, આપોઆપ ડલ થઈ જશે. અને ના થાય એક વિશેષતા છે. પેલો જે લાઇટના નીચે ઉભો રહેનારો વિદ્યાર્થી છે, બપોરે જમે છે તો સાંજે નથી જમતો, અને સાંજે જમે છે તો સવારે નથી જમતો. જેની ચોપડી નથી, જેની પાસે ફી ભરવાના પૈસા નથી, ચડ્ડીને થીગડું મારવાનું થીગડું નથી, એની પાસે જે મેથા છે, જે બુદ્ધિ છે, કઈ બદામ ખાવાથી આવી છે, કયા કયા પુરુષાર્થથી આવી છે? એક ઉછળતો ધોધ હોય એમ ધાક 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 મેધા પ્રસ્ફુટિત થઈ રહી છે. કોઈએ પ્લાન બનાવ્યો છે અને એ પ્લાન આપણે નથી કરી શકતા. આજનું વિજ્ઞાન હૃદયનું તો આરોપણ કરી શકે છે, પણ હજુ સુધી મગજનું આરોપણ કરી શક્યું? ભવિષ્ય ખબર નથી, પણ ભવિષ્યમાં કદાચ મગજનું આરોપણ કરે તો વાત જુદી છે. એક બીજી વાત પણ હું તમને કહું, આનુવંશિક ગુણોમાં મગજ નથી આવતું. આનુવંશિક ગુણોની અંદર કેટલીક વાતો આવે છે ને કેટલીક વાતો નથી આવતી. આઇન્સ્ટાઇનનો દીકરો આઇન્સ્ટાઇન નથી થતો હતો, ગાંધીનો દીકરો ગાંધી નથી થતો હતો, સરદાર પટેલના ત્યાં કોઈ સરદાર પટેલ પેદા નથી થતો, શિવાજીના ઘરમાં કોઈ બીજો શિવાજી પેદા નથી થતો,
રાણા પ્રતાપના ઘરમાં કોઈ બીજો રાણા પ્રતાપ પેદા નથી થતો. તમારે રિસર્ચ કરવું હોય તો કરી જોજો. કોણ બાપ હશે, કઈ માં હશે જે શિક્ષિત હોય ને જે જાગૃત હોય અને આવા પુત્ર કે પુત્રીની અપેક્ષા ના રાખતા હોય, અને છતાંય અપેક્ષાઓ પૂરી નથી થતી. કેટલીક વાર તો એથી ઉલટું થાય, બિલકુલ વિકૃત ઉલટું થાય, અને ત્યાં આપણા હાથ હેઠા પડે, આપણે આપણા હાથ હેઠા પડે. એક બીજી વાત પણ, જ્યાં તમારા હાથ હેઠા પડે ત્યાં તમારા હાથ ભેગા થાય. જો કદી તમારા હાથ હેઠા ના પડ્યા હોત તો કદી બે હાથ ભેગા ના થયા હોત તો તમે જે તમે ઈચ્છો એ બધું થઈ ગયું. પણ જ્યારે આપણા હાથ હેઠા પડે છે એટલે પછી હાથ જોડીએ છીએ, પ્રભુ હવે તું જાણે, હવે મારા હાથની આ વસ્તુ નથી, હવે તારા હાથની આ વસ્તુ છે. એ પણ સારું છે. એટલે જિંદગી છે એ જિંદગીને તમે જોશો તો એ બે મેથડ ઉપર ચાલી રહી છે. કોઈએ પહેલેથી તમારો પ્લાન અમુક પ્રકારનો બનાવી દીધો છે, હવે એ પ્લાનના ઉપર તમારો પ્લાન છે. કોઈ તમને ચકડોળ ઉપર બેસાડી ચૂક્યો છે, હવે ચકડોળ ઉપર બેઠા બેઠા તમારે પુરુષાર્થ કરવાનો છે. ચકડોળની દિશા બદલવાની તમારી તાકાત નથી. એ ચકડોળ ચલાવનારો જે ચલાવે છે એને આપણે કંઈક ભાઈ ઊંધું ફેરવો તો એ ઊંધું ના ફેરવે, કારણ કે તમે એકલા નથી બેઠા, બીજા કેટલાય બેઠેલા છે. પણ તમે તમારા ઘોડા ઉપર, લાકડાના ઘોડા ઉપર બેઠા બેઠા હાથ ઊંચો કરી શકો, નીચો કરી શકો, આમ જોઈ શકો, આમ જોઈ શકો, સ્તોત્ર બોલી શકો, મંત્ર જપી શકો, ગાળો બોલી શકો, આ બધું તમે કરી શકો. આ તમારો પુરુષાર્થ, આ તમારો પ્લાન. ચકડોળને બદલવાનું સામર્થ્ય ઘોડા ઉપર બેઠેલા માણસની તાકાત નથી. એટલે આપણે જ્યારે મૃત્યુ પહેલા શું, મૃત્યુ પછી શું એની વાત થઈ ગઈ, પણ મૃત્યુ પહેલા શું જો એ બાબત ઉપર થોડો ચંચુપાત કરવો હોય તો હું એમ વિચાર કરી શકું કે આપણે આપણી ઓકાતને જોઈ લઈએ, આપણે કેટલું કરી શકીએ એમ છીએ, આપણે કઈ દિશામાં કામ કરી શકીએ એમ છીએ. સુરેશ દલાલ આપણે એમને કહીએ તો સરસમાં સરસ કવિતા લખી આપે, પણ એમને એમ કહીએ કે હીરાની પેઢી ચલાવી આપો, પૂછી જુઓ ચલાવી શકે? વડોદરાની યુનિવર્સિટી ચલાવી આપો, એમનું કામ નહીં. મેં પહેલા દિવસે કહ્યું હતું, મેં કહ્યું આ તો કોઈ લશ્કરના જનરલનું કામ છે. હવે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરો કોઈ શિક્ષણવિદો ન થવા જોઈએ, કોઈ લશ્કરનો કોઈ કર્નલ હોય, કોઈ લેફ્ટનન્ટ હોય, એનું કામ છે કે ત્યાં દંડો જોરદાર હોય તો એ કામ કરી શકે. તમારી કવિતાઓની શું ત્યાં કિંમત છે? એક સીમા છે, એક બદ્ધતા છે, અને એ બદ્ધતા પોતે નથી ઊભી કરી, કોઈએ કરી દીધી છે. તમે ડોંગરે મહારાજને એમ કહો કે તમે દયાનંદ સરસ્વતી થઈ જાઓ, કે ડોંગરે મહારાજને કહો કે તમે રજનીશ થઈ જાઓ, માથા કૂટીને મરે તો એ ના થઈ શકે, કારણ કે એનો નેચરલ પ્લાન જ એવો નથી. અને તમે રજનીશને કહો ડોંગરે મહારાજ થઈને લાલાની વાત કર્યા કરો તો એના એના વશની એ વાત નથી. જ્યાં મારું વશ ન ચાલે, જ્યાં મારું સામર્થ્ય ન ચાલે, જ્યાં મારી શક્તિ ન ચાલે, ત્યાં મારે સ્વીકાર કરવું જોઈએ કે હું આ કોઈના પ્લાનનો છે, આ મારો પોતાનો પ્લાન નથી. અને જ્યાં કોઈનો પ્લાન છે એ જો તમને ખ્યાલ આવી જાય પછી તમે એમાં વગર જોતી દખલ ન કરો. હું તમને એક બીજી વાત પણ કહું છું, જેમ હમણાં સ્વામીજી બહુ સરસ વાત કહી, માણસ એકલો રહી નથી શકતો અને સમૂહમાંય રહી નથી શકતો. એકલો એટલા માટે નથી રહી શકતો કે એકાંત એને સંતાપે છે, અને સમૂહમાં એટલા માટે નથી રહી શકતો કે સમૂહના પ્રશ્નો એને પજવે છે. જ્યાં 5-25 માણસો રહેતા હોય અને પ્રશ્નો ઉભા ન થતા હોય તો નક્કી સમજી લેવું કે બધા મળતા જ હશે, કારણ કે સ્મશાનમાં બધા હજારો રહે છે, હજારો માણસો સ્મશાનમાં રહે છે, અને તે એક જ પેલી 3x6 ની જગ્યામાં જ છે, અને કોઈ કહેતું નથી કે આગો ખસ, આગો ખસ એમ કોઈ નથી કહેતું, બાયો નથી ચડાવતા.
પણ જ્યાં જીવતા માણસો હોય છે ત્યાં પ્રશ્નો ઊભા થતા જ હોય છે, અને એ પ્રશ્નો છે, ઊંઘવા નથી દેતા, પેટ ભરીને ખાવા નથી દેતા, પૈસાને ભોગવવા નથી દેતા, સુખનો ઢગલો છે પણ સુખને ભોગવવા નથી દેતા, કારણ કે પ્રશ્નો ઊભા થયા છે. આવા પ્રશ્ન ઊભા થયેલા માણસો અમારા આશ્રમમાં આવે અને પછી કહે કે હા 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 મહારાજ બહુ શાંતિ છે, હરિદ્વાર જાય કે કોઈ એવી પાલિતાણા જાય, કોઈ એવી જગ્યાએ જાય, બે ચાર દિવસ રહે, આહા હા હા બહુ શાંતિ છે. શાંતિ કોઈ અલગ ચીજ નથી, અશાંતિના અભાવનું નામ શાંતિ છે. પેલી જે અશાંતિની હોળી ધધકતી હતી એની હવે જ્વાળાઓ અહીં નથી એટલે શાંતિ લાગે છે. બાકી જો હમણાં બે ચાર મહિના રહો તો અહીંના પ્રશ્નો તમને અડવા લાગે એટલે કે આના કરતા ઘર શું ખોટું હતું, એના એ જ માણસો કે અરે રે મહારાજ તો પછી આના કરતા અમારું ઘર શું ખોટું. પણ ત્યાં તમને કોણે કહ્યું હતું? માણસ બે રીતે જીવન જીવતો રહ્યો છે, પ્રશ્નોથી ભાગતો રહ્યો છે અને પ્રશ્નોથી ઝઝૂમતો રહ્યો છે. પ્રશ્નોથી ભાગનારો માણસ છે એની વારે જ્યારે ત્યાગ વૈરાગ્ય આવે તો એને ભાગવાનું પણ એક આદર્શ થઈ જાય. બુદ્ધ ભાગ્યા, યશોધરાને સુતેલી છોડીને ભાગ્યા. ભર નિદ્રામાં અડધી રાતે પાસે રાહુલ સૂતો છે. સપ્તપદી પ્રતિજ્ઞામાં બે પ્રતિજ્ઞા કરી છે, સુખમાં દુઃખમાં સાથે રહીશું, કદી સાથ નહીં છોડીએ. અગ્નિની સાક્ષીએ, વડીલોની સાક્ષીએ, સૂર્યની સાક્ષીએ. પણ છતાં પ્રશ્નો કંઈ એટલા બધા પ્રશ્નો અંદર ગૂંચવાયા છે. ભાગવામાં જ કલ્યાણ છે. એક બીજી વાત પણ છે, ભાગવાની પણ એક કાયરતા હોય છે, ભાગવાની પણ એક મર્દાનગી હોય છે. સમર્થ બુદ્ધ યશોધરાને જગાડીને ભાગી નથી શકતા, સૂતી મૂકીને ભાગે છે. અને આ સમર્થની કાયરતા છે, એને જગાડીને કહે જો હવે હું જઉં છું, એટલી એનામાં તાકાત નથી, એટલું બળ નથી, અને ભાગે છે. એક બીજી વાત યાદ રાખજો, તમે સમર્થ બનો ને પછી તમારા દોષો ગુણો થઈ જાય, અને તમે દુર્બળ બનો તો તમારા ગુણો પણ દોષો થઈ જાય. કોઈ આ તરફ ધ્યાન ના દોર્યું, ભાગ્યા ગયા, મહાન થયા, એમાં કોઈ શંકા નહીં, પણ સમૂહ વિના ના રહી શક્યા. એવડો મોટો સંઘ બનાવ્યો, એવડો મોટો સંઘ બનાવ્યો, એવડો મોટો સંઘ બનાવ્યો. 60,000 સાધુ સાધ્વીઓ જેની પાછળ ફરતા હશે, કેટલા પ્રશ્નો ઊભા થતા હશે, કેટલા વિકટ પ્રશ્નો ઊભા થતા હશે, પણ સંઘ વિના ના રહી શક્યા. બહુ સાચી વાત કહી છે, અમે બધા ઘરથી ભાગીએ છીએ પ્રશ્નોથી, પ્રોબ્લેમથી, અને પછી થોડા દિવસ એકાંતમાં એકલાપણામાં બહુ આનંદ આવે છે, પણ વળી પાછો એક સંઘ ઊભો થાય છે. એવો પ્રચંડ સંઘ ઊભો, પહેલા નાના ઘરનો સંઘ હતો અને પછી મોટા ઘરોનો સંઘ ઊભો થાય છે. અને જે મોહ, જે રાગ, જે દ્વેષ, જે ખટપટો, એ બધું આવીને ઊભું રહે છે. આ તો બહુ સારું છે કે તમે અમારા આશ્રમોમાં આવીને લાંબો ટાઈમ રહેતા નથી, બહુ સારું છે. પણ હું તમને એટલું કહી દઉં, આખી દુનિયામાં જજો, અંદરનો માણસ એક સરખો છે, અને અંદરનો માણસ જલ્દી કોઈને દેખાતો નથી. બહારનો માણસ તમને જુદો લાગે છે, પણ અંદરનો માણસ ગોરો હોય, કારો હોય, ઊંચો હોય, ઠીંગણો હોય, ગમે તેવા કપડાં પહેર્યા હોય, પણ અંદરનો માણસ આખી દુનિયામાં સરખો છે. હું ઇંગ્લેન્ડમાં ફેક્ટરી જોવા ગયો, ત્યાં ફેક્ટરીમાં જે સ્ત્રીઓ કામ કરે, એકદમ ગૌરવર્ણ, રૂપાળી, દેખાવડી, પેલા વાળ બાળ બધા, પછી લીલું પીળું લગાવેલું હોય, એટલે આપણને એમ થાય કે આ લોકો આટલી કાળી મજૂરી અહીં કરે છે. ભારત આવે તો ખાલી કોઈ દુકાનમાં ઉભી રહીને આમ સેલ્સમેન કે એવું કરે તો એને ઘણા પૈસા મળી રહે. પછી મેં જોયું, બિલકુલ એની ભાષા છે ને, આપણા જે મજૂરની ભાષા હોય ને એવી જ રફ ભાષા,
હલકી ગાળો બોલે, તુચકાર બોલે, ફલાણું બોલે, ફલાણું બોલે, આ પણ એક અધ્યયન કરવા જેવી વાત છે. તમે ભદ્ર કુટુંબમાં જોજો, નાગરો હોય, પાણિયાઓ હોય, ભદ્ર કુટુંબો બહુ ચીપી ચીપીને બોલવાનું, બહુ જ જરાય આગું પાછું ના બોલાય, ગમે તેમ ના બોલાય, હળવાશથી બોલાય જ નહીં. અને જે હળવાશથી બોલી નથી શકતા એ હળવાશથી જીવી નથી શકતા, અને જે હળવાશથી જીવી નથી શકતા ને એ બોજમાં દબાઈ મરતા હોય છે, પોતાના જ ઉભા કરેલા બોજમાં. હવે પેલા તો હળવાશથી ગાળો બોલે, અલી તલી એમ તેમ. મેં કહ્યું આવી ભાષા કેમ બોલે? મને કે મહારાજ આ તો હજુ સારું બોલે છે, બાકી અમુક ટાઈમે તમે જુઓ ને તો અહીંના આપણા કે અમુક ફલાણા એના કરતા હલકા હતો એમ. અને મેં સ્વીકાર કર્યો કે આખી દુનિયાની પ્રજા અંદરથી સરખી છે, એમાં કશો ફરક નથી, ઉપરનો જ ફરક છે. એટલે બે વાતો છે, પ્રશ્નો સાથે જજુમવું, પ્રશ્નોથી ખસી જવું. હમણાં જેમ કહ્યું એમ જે ઉપેક્ષા શબ્દ છે ને એ ખસી જવા માટે છે, પણ એનો અર્થનો અનર્થ થઈ શકે છે. સુખ દુઃખ પુણ્ય પુણ્ય વિષયાણામ ભાવના તિત્ત પ્રસાદનમ યોગ સૂત્ર. અને એનો અર્થ એ થાય છે કે જ્યાં તમારો પુરુષાર્થ નથી ચાલતો, તમે કશું કરી શકતા નથી, હવે જીવ શું કામ વાળો છે, ઉપેક્ષા કરો. એની જો વધારે વ્યાખ્યા કરું તો કબીરના દોહરામાં, કબીરા તેરી ઝોંપડી ગલકટ્ટો કે પાસ, કરેગા સો પાયેગા તું ક્યું ફિરે ઉદાસ. તમે કતલખાનાને રોકી નથી શકતા. હું નાનો હતો, મારી બાજુમાં એક પતિ પત્ની રહે, એની માને એટલી મારે એટલી મારે એટલી મારે, આપણાથી જોયું ના જાય, ખાવાનું ના આપે, અને છતાંય પેલી ડોશી છે ને એ પોતાના છોકરાના છોકરા વિના રહી ન શકે. એ છોકરું તેડવા માંગે, છોકરું રમાડવા માંગે, અને એની વહુ એને હલકામાં હલકા શકે એને તેનો તિરસ્કાર કરે. એકાદ બે વાર લોકોએ પ્રયત્ન કર્યો, જે લોકોએ પ્રયત્ન કર્યો એને ઉલટું ભોગવવું પડ્યું. શું કરશો, તમારા હાથ ટૂંકા છે, આખી દુનિયાને તમે દંડ નથી આપી શકતા, આખી દુનિયાની વ્યવસ્થા તમે નથી કરી શકતા. જ્યાં નથી કરી શકતા પછી ઉપેક્ષા કરો. હવે એનું જે થવું હોય થાય, આપણે શું કરીએ. એવી ઘણી સ્ત્રીઓ છે, બચાવવા માગો તો બચાવી શકાતી નથી, એમાં ઘણા ઘણા ઘર છે, એને લૂંટાતા અટકાવવા માગો તો અટકાવી શકાતા નથી, અને ત્યાં તમારી મર્યાદા આવી જાય છે. એ તો બરાબર છે, પણ જ્યાં તમારું સામર્થ્ય હોય અને છતાં તમે જો આવું કરીને બેસો તો તમે પલાયનવાદી છો. ગાંધી છે એમાં તમે જોશો તો સંઘર્ષ સંઘર્ષ ને સંઘર્ષ. એ ઘોડાગાડીમાં લડ્યા, એ રેલમાં લડ્યા, એ દક્ષિણ આફ્રિકાના બંધારણમાં લડ્યા, એ ગોરાઓ સાથે ગળીની ખેતીમાં લડ્યા, એ બારડોલીમાં લડ્યા, એવી કોઈ જગ્યા નહીં જ્યાં એ લડ્યા ના હોય. આ પુરુષાર્થ છે, આ પ્લાન છે. એટલે આપણા સામે બે વાતો છે, મૃત્યુ પહેલા તમારે શું કરવું છે, શું કરવું છે એ નહીં, તમે શું કરી શકો એમ છો. તમે તમારા નેચરને, તમારા નેચરલ પ્લાનને તમે જુઓ, તમારો સ્વભાવ કેવો છે, વહેમિલો સ્વભાવ છે, શંકાળુ સ્વભાવ છે, ખટપટીયો સ્વભાવ છે, ઈર્ષાખોર સ્વભાવ છે, તમારી સીમાઓ બહુ નાની થઈ ગઈ, બહુ સીમિત થઈ ગયા, તમે બહુ મોટું કામ નહીં કરી શકો. તમારા સ્વભાવમાં પડેલા જે દૂષણો છે એ દૂષણો તમને વામન બનાવી દેશે. પણ તમારા સ્વભાવમાં જો ઉદાત્તતા છે, જેમની પુણ્ય સ્મૃતિ આજે આપણે ઉજવી રહ્યા છીએ, એમના પ્રત્યે આકર્ષણ થવાનું એક મુખ્ય કારણ આ જ છે, અને એ છે એમના ઉદાત્ત ગુણો. અને ઉદાત્ત ગુણોના કારણે આપણને એમ થાય કે એક એવી વ્યક્તિ 12 મહિને એકાદ વાર એને યાદ કર્યો હોય, એની સ્મૃતિ કરી હોય, તો એ સ્મૃતિથી પણ આપણને થોડીક શાંતિ મળે.
હવે માનો કે તમે તમારા તમારા નેચરને સમજી શક્યા છો. મહાપુરુષોના નેચરને તમે જોજો. હું તમને એક ખાસ વાત કહું છું, દરેક મહાપુરુષના મોટા જમા પાસાની સાથે એક ઉધાર પાસું હોય છે, એક નાનું સરખું પણ એક ઉધાર પાસું હોય છે. અને નાનું સરખું ઉધાર પાસું એ લીંબુના રસ જેવું છે. લીંબુનો રસ બે તોલા હોય દસમણ દૂધને ફાડી શકે છે. દસમણ દૂધને ફાડી નાખવા માટે દસમણ લીંબુના રસની જરૂર નથી હોતી, બે તોલાની જરૂર હોય છે. પણ આવું હોય જ, હું કોઈના નામ નથી દેવા માંગતો. તમારી પાસે જે સાહિત્ય આવે છે એ બધું ચારણીથી ચડાઈને આવે છે, અને એ જ બરાબર છે. એ જ બરાબર રામકૃષ્ણ પરમહંસનું હોય, વિવેકાનંદનું હોય, ફલાણાનું હોય કે ફલાણાનું હોય, ગાંધીજીનું હોય કે ગમે તેનું હોય, એ પ્રચાર સાહિત્ય છે, તૈયાર કરેલું સાહિત્ય છે, અને એની પાછળ એક નિશ્ચિત પ્લાન છે. એટલે એ તો એ ચારણીથી ચડાઈને આવેલું સાહિત્ય છે. એમાં ઘણી એવી વાસ્તવિકતા છે કે જે આ સાહિત્યમાં નથી આવી, અને જો એ સાહિત્યમાં આવ્યું હોત તો આજે દીવાદાંડી જેટલો પ્રકાશ આજે આપી શકે છે એટલો એ આપી શકતી ન હોત. સમર્થમાં સમર્થ પુરુષની અંદર પણ નાની મોટી કંઈક ને કંઈક કમજોરીઓ હોય છે, અને આ કમજોરી એની માનવતાનું પ્રતીક છે. જો એ કમજોરી ન હોય તો પરમેશ્વરમાં અને મનુષ્યમાં કોઈ ભેદ રહ્યો હોત તો કશો ભેદ ન રહ્યો હોત. ત્યારે આપણી પાસે આ મુદ્દાની વાત છે. હવે શાસ્ત્રીય દ્રષ્ટિએ હું થોડી ચર્ચા કરું. આપણા ત્યાં મૃત્યુનો વિચાર કરવામાં આવ્યો અને જીવનનો વિચાર કરવામાં આવ્યો, અને જીવનનો વિચાર એ રીતે કરવામાં આવ્યો કે જીવન એટલે શું, શા માટે જીવન છે, શું જીવન છે. બહુ સુંદર વાત છે. એમણે કહ્યું કે તમે શું કરો છો, કેવું કરો છો, ક્યાં જાઓ છો, એની પાછળનું એક જ પ્રેરક બળ છે, અને એનું નામ છે તમારી ઈચ્છા. તમારી ઈચ્છા શું કારણ છે કે તમને એક જુદા પ્રકારની ઈચ્છા થાય છે અને મને એક જુદા પ્રકારની ઈચ્છા થાય છે, ત્રીજા માણસને એક જુદા પ્રકારની ઈચ્છા થાય છે, અને આ ઈચ્છા છે એ ઈચ્છા તમને ખેંચી લઈ જાય છે, મુંબઈ લઈ જાય છે, લંડન લઈ જાય છે, અમેરિકા લઈ જાય છે, આફ્રિકા લઈ જાય છે, અંતરિક્ષમાં લઈ જાય છે, પાતાળમાં લઈ જાય છે. એટલે આપણા ત્યાં શાસ્ત્રકારો છે, એણે કહ્યું માણસની સમગ્ર જે ઈચ્છાઓ છે એનું જો વર્ગીકરણ કરવામાં આવે તો એને ચાર ભાગમાં વહેંચી શકાય. એ સમગ્ર ઈચ્છાઓ પાંચમું કોઈ ક્ષેત્ર જ નથી. આ જે ચાર ભાગો છે એનું નામ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. બસ પાંચમું કોઈ હોય તો મને તમે બતાવજો. આ ચારેય ભાગમાં ઈચ્છાઓને વહેંચી શકાય છે. એક બીજી વાત પણ યાદ રાખજો, ઋષિ માર્ગ અને શ્રમણ માર્ગ આ બેમાં એક મુદ્દાનો ભેદ છે. ઋષિ માર્ગ એટલે વૈદિક માર્ગ, એમાં ચારેયને બેલેન્સ આપ્યું છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. શ્રમણ માર્ગ છે એમાં ધર્મ અને મોક્ષને વધારે ભાર આપ્યો છે, અર્થ અને કામને કાં તો આપ્યું જ નથી ને આપ્યું છે તો બહુ થોડું આપ્યું છે. એનું પરિણામ એ આવ્યું કે શ્રમણ માર્ગમાં ત્યાગીઓ જ ત્યાગીઓ, ત્યાગની જ મહિમા. ઋષિ માર્ગમાં ત્યાગીઓ નહીં, ત્યાગીઓનો ઢગલો નથી, ઋષિઓનો ઢગલો છે. અને આ ઋષિઓ કોણ છે? પત્ની વાળા છે, બાળકો વાળા છે, પોતાના ગુરુકુળ છે, અને ગુરુકુળની અંદર વિદ્યાર્થીઓને ભણાવે છે. શું ભણાવે છે? દુનિયાની બધી વિદ્યા, ખગોળ વિદ્યા, નક્ષત્ર વિદ્યા, ફલાણી વિદ્યા, એટલે સુધી કે કામશાસ્ત્ર પણ ભણાવે છે. વાત્સ્યાયન ઋષિ છે, કામશાસ્ત્ર નો આચાર્ય છે. કંઈ સમગ્રતા છે. આમનું શું કહેવું છે? મોક્ષ છેવટમાં છે, અને આ ક્રમે આગળ વધતા છેવટમાં મોક્ષ છે. આમનું શું કહેવું છે કે અર્થ અને કામ તો કેટલા જન્મોમાં આપણે ભોગવ્યો,
કેટલી વાર મચ્છર થયા, કેટલી વાર માંકડ થયા, કેટલી વાર ઇન્દ્ર થયા, મહેન્દ્ર થયા, એ તો ભોગવવામાં કશું બાકી નથી રાખ્યું. માટે ધર્મથી સીધો મોક્ષ ઉપર ગુદકો મારો અને આ બેયને તમે છોડો. એનું પરિણામ એ આવ્યું કે આમના ત્યાં સીધા સાધુ થવા લાગ્યા. અમારે ત્યાં પહેલા બ્રહ્મચારી, પછી ગ્રહસ્થ, પછી વાનપ્રસ્થ અને પછી સંન્યાસી, આ ચાર. પછી અમારે ત્યાં એક ક્રમ બદલાઈ ગયો, પણ મૂળમાં આ ક્રમ હતો. પણ આ ચાર વસ્તુઓ છે. એટલે આપણે તેમ કહ્યું, ભાઈ આ ચાર જે બેલેન્સ છે, એ ચાર ઈચ્છાઓ છે. મૃત્યુના પહેલા આ ચારે ચાર ઈચ્છાઓમાંથી તમે કઈ ઈચ્છામાં કેટલા સફળ રહ્યા, તમારી સફળતાનું માપ આ ચાર ક્ષેત્રોમાં તમે કાઢી શકો. અને એ એક બીજી વાત પણ સમજવા જેવી છે. 8-10 દિવસ પહેલા એક 25 વર્ષનો જુવાન મારે આશ્રમમાં આવેલો, 25-27 વર્ષનો હશે, ગ્રેજ્યુએટ થયેલો, ભણેલો. મને કે મને કોઈ દુઃખ નથી, મને એક જ દુઃખ છે. મેં કહું શું દુઃખ છે? વાસના બહુ પજવે છે, મને આ વાસના પજવે નહીં એવો કોઈ રસ્તો બતાવો. કેટલો મોટો પ્રશ્ન છે અને કેટલો ગૂંચવાઈ ગયેલો પ્રશ્ન છે. મેં કહ્યું, તું ખોટા રસ્તે ચડી ગયેલો છે, હું એ ખોટા રસ્તે ચડી ગયેલો છું. વાસના નેચરલ છે, આ વાસના છે એ નેચરલ છે. અને એ જો નેચરલ જે રસ્તો છે એની સામે જો તું સિંગડા માડીશ, થાકી જઈશ, હારી જઈશ, હેરાન હેરાન થઈ જઈશ. તું કુદરતને મિત્ર બનાવ. કુદરત અને પરમેશ્વર એ બે મિત્ર છે, અને કુદરત અને માણસ એ જો મિત્ર થાય તો કુદરત અને પરમેશ્વર આપોઆપ મિત્ર થઈ જશે. તો કુદરતને દુશ્મન ન બનાવ. જો તને વાસના પજવતી ન હોત તો જરા વિચાર કર, 25-27 વર્ષની ઉંમરે પણ તને કોઈ વાસનાના જરાય વિચાર ના આવતા હોત તો તારી શું દશા હોત? બહુચરાજીનો ભગત થવું છે? આ તો કુદરતનું વરદાન છે. અમે બધાએ લોકોને ગેરમાર્ગે દોર્યા, અને ગેરમાર્ગે દોરીને પેટ ચોરી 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 ચોરીને એટલી મોટી પીડા ઉભી કરી દીધી, એટલી મોટી પીડા ઉભી કરી દીધી કે જેનું કોઈ સોલ્યુશન નથી, એના એ રસ્તા તરફ લોકોને વાળી દીધા. અમારા ઋષિઓએ શું કર્યું? અમારા ઋષિઓએ કહ્યું, 24 વર્ષ સુધી તમે વેદાધ્યયન કરો, ભણો, તન્મય થઈને 25મા વર્ષે લગ્ન કરો. 25મા વર્ષે તમે, એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. કામ એ પાપ નથી, વાસના એ પાપ નથી, વાસના એ દોષ નથી. તમારા મગજમાં જે વિચારો આવે છે એ આવવા જ જોઈએ. તમે એને કાઢવા માંગશો તો એ નથી નીકળવાના, થાકી જવાના છો તમે, અને કાઢવાના ઉપાયથી વધારે થાકવાના છો. આ નેચરલ છે, આ કુદરત છે. અને એ પેલા અમારા ઋષિએ કહ્યું, ભાઈ અને 25મા વર્ષે એને પરણાવી. પણ પરણાવવાની શી જરૂર? અહીંયા ધર્મ આવ્યો, અહીંયા ધર્મ આવ્યો. અને એ ધર્મ માણસમાં છે, કારણ કે માણસની એક જુદી વ્યવસ્થા છે. જો આ ધર્મ ન હોત તો પશુઓમાં અને માણસમાં કશો ફરક ન હોત. ફરક એટલો હોત કે પશુઓ કરતા માણસ બહુ ભોંડો હોત. પશુઓમાં બે વસ્તુઓ નથી અને માણસોમાં બે વસ્તુઓએ હાહાકાર મચાવી દીધો છે. પશુઓમાં બે વસ્તુઓ નથી, બળાત્કાર નથી. કોઈ પશુ, કોઈ પશુ સાથે બળાત્કાર કરતું હોય તો મને બતાવજો. કૂતરા, બિલાડા, વાંદરા, ફલાણા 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 ફલાણા, એટલે એમને કોઈ પોલીસની જરૂર નથી. ત્યાં થાણું થાપો, કઈ ફલાણું, અહીં ભાઈ અહીં અહીંયા અહીં થાણું થાપો, કંઈ ફલાણું કરો, કે એવું કોઈ પોલીસની જરૂર નથી. પશુમાં વ્યભિચાર નથી. આ બે દોષોથી પશુ મુક્ત છે. માણસમાં બે મોટા ભયંકર દોષ છે, અને એ બે દોષોથી બચાવવા માટે હવે ધર્મની જરૂર છે. નહીં તો અર્થ અને કામ બે વસ્તુ ઘણી થઈ ગઈ. રજનીશમાં અને અમારામાં આટલો ભેદ છે.
એને જે કહ્યું હોય તો એ જાણે, પણ અમે એમ કહીએ કે જો તમારે સુખી થવું હોય તો એક પતિ એક પત્ની, એક પતિ એક પત્ની, એવી ગાંઠ વાળો, એવી ગાંઠ વાળો, એવી ગાંઠ વાળો કે આ જન્મે તો ના છૂટે પણ સાત જન્મે ના છૂટે, તમને છોડવાની ઈચ્છા ના થાય. હું એક વાર યાત્રા કરવા ગયેલો, અમારી સાથે ઘણા માણસો, કોઈ કોઈ વાર મજાક કરવાની ઈચ્છા થાય, મશ્કરી કરવાની ઈચ્છા થાય, અને મોટા ભાગે સાથે બધા ગયડા માણસો, કારણ કે ગયડા માણસો જ યાત્રા કરવા જાય. યાત્રા કરવા લઈ જાઓ, યાત્રા કરવા લઈ જાઓ. એક જગ્યાએ એક કુંડ એવો આવ્યો, મેં બધાને ઉભા કર્યા, બધાના હાથમાં પાણી આપ્યું, અને મેં કહ્યું કે જો ભાઈ આ કુંડની મહિમા એવી છે કે જે પતિ પત્નીને આવનારા સાત જન્મો સુધી એના એ પતિ પત્ની થવું હોય એ જો સંકલ્પ કરીને એ મૂકે તો એમની ઈચ્છા પૂરી થાય. એટલે લગભગ 13-14 કપલ ઉભેલા, એમાંથી 12 જણાએ તો આમ પાણી ફેંકી દીધું. મેં કહું કેમ ફેંકી દીધું? અરે મને કે માડ બલા આ જન્મે જ પૂરી કરી છે, તમે સાત જન્મની ક્યાં લગાડો છે? એમ એક બે ઉભા રેલા, એક બે ઉભા રેલા, હાથમાં પાણી રાખી. મને કે મહારાજ અમારે તો એ જ કરવું છે. અને મારું આશ્ચર્ય ત્યારે વધી ગયું, પતિ પત્નીનું સૌંદર્યમાં બિલકુલ કજોડું છે, બિલકુલ કજોડું છે. એક રૂપ રૂપનો અંબાર છે અને એક કુરૂપ કુરૂપનો અંબાર છે, અને છતાંય કહે છે કે અમારે સાત જન્મ સુધી આ જ થવું છે. કેટલાક લોકો દર્શનીય હોય છે, કેટલાકના મોઢા દર્શનીય હોય છે, અને કેટલાકના ચરણ દર્શનીય હોય છે. બે રૂપાળા માણસો હોય, એકબીજાના ખૂબ સંતોષવાળા હોય ને ઈચ્છા કરે તો બરાબર છે. ખરેખર તો આમાંથી છૂટવાની ઈચ્છા થવી જોઈએ. તો મેં પેલા રૂપાળા માણસને કહ્યું, અરે તું આ બલામાંથી? મને કે ના મહારાજ, હાથ જન્મે મારે તો આ જ જોઈએ, બીજું ના જોઈએ. આનું નામ છે ભાવના, આ બુદ્ધિ નથી, આ ભાવના છે. અને આ ભાવનાથી જેનું મન ભરાયેલું હોય, જેનું હૃદય ભરાયેલું હોય, એ ઝોંપડામાં રહેતો હોય તોય ભલે, અને બંગલામાં રહેતો હોય તોય ભલે, એના ઘરમાં ઇન્દ્ર ને ઇન્દ્રાણી કચરાવા રહે છે, એટલું એ સુખી થતા હોય છે આ ધર્મનું. પણ ધર્મ શું કરે છે? એક બીજી વાત યાદ રાખજો, ધર્મને 100% કદી લોજિક ના બનાવશો. કોરી બુદ્ધિથી કોરા માણસો પેદા થતા હોય છે. તમે કોરા માણસો તો પેદા કરી શકો, પણ કોરા માણસોથી સ્નેહ નથી મળતો હોતો, ચીકણા માણસોથી સ્નેહ મળતો હોય છે. સ્નેહનો અર્થ થાય છે ચિકાસ. તમારે ત્યાં તમે કોઈના ત્યાં જમવા જાઓ અને જમવા બેસો અને આગ્રહ ન કરે, પૂછે નહીં, કશું જ નહીં, જમો તોય વાહવા, ના જમો તોય વાહવા, તમને કેવું લાગે? ચાલો ચાલો આવો આવો આવો, બેસો બેસો, થોડું થોડું લો, આટલું લો આટલું, મારા સમ મારા સમ મારા સમ. જોકે મેં અનુભવ કર્યો છે કે વાણિયા કદી મારા સમ ના કહી, તમારા સમ જ કહે. એટલે મેં કહું મારા સમ શું કામ કહે, તારા ખાલી ના કે મને કંઈક થાય તો. પણ જેવા તેવા એ સમ તો ખાય છે ને. અને તમને કંઈ ખાવામાં મજા આવશે, કંઈ ખાવામાં મજા આવશે, કંઈ ખાવામાં મજા આવશે. હવે પેલું તો ઘીથી લચપચતું, પણ ભાવથી લુખું, અને ભાવથી લુખું છે એને ગળા નીચે તો ઉતારી શકાય, પણ હૃદય નીચે ના ઉતારી શકાય, એને મન નીચે ના ઉતારી શકાય. કારણ કે આ ગળું છે એટલું જ કંઈ નથી, યંત્ર નથી, એ ગળાના નીચે એક પાછું મન પણ છે. અને મન છે એટલે ભગવાન દુર્યોધનની મેવો છોડી અને વિદુરની ભાજી ખાય, કર્માબાઈનો ખીચડો ખાય અને શબરીના બોર ખાય, એટલે ધર્મ આવ્યો. ધર્મનું કામ શું છે? એક વ્યવસ્થા. આ શબ્દને યાદ રાખજો. આપણે એક આપણી આંતરિક વ્યવસ્થામાં જીવીએ છીએ, પેલી પોલીસની વ્યવસ્થામાં નહીં. 24 કલાક તમારા ઉપર પોલીસ ઊભો નથી રહેતો, પણ તમારા અંદર એક તમારી આંતરિક વ્યવસ્થા છે, અને આંતરિક વ્યવસ્થાનું નામ છે ધર્મ અને
સંસ્કૃતિ સંસ્કૃતિ મૂલ્યો ઉભા કરે છે. ધર્મે જે લીટા દોર્યા એના ઉપર જે મૂલ્યો ઉભા કરવા ભાવનાત્મક, એ સંસ્કૃતિ ઉભી કરતી હોય છે. અને એ મૂલ્યોમાંથી શું થતું હોય છે? હવે પતિ પતિ નથી રહેતો, હસબન્ડ નથી રહેતો, દેવ બને છે. દેવ એ દેવ બને છે. 3 દિવસ પહેલા મારે આશ્રમમાં 60 ઉંમર વટાવી ચૂકેલા 4-5 બહેનો આવ્યા, બધા ઓળખીતા ભદ્ર કુટુંબના, સારા કુટુંબના. એમાં એક બેન મારી નજીક બેસીને મને કે મારી એક જ ઈચ્છા છે. મેં કહ્યું શું? મારે જલ્દીથી જલ્દી ભગવાનના ઘેર જવું છે. ઓહો, મેં કહ્યું આવી ઈચ્છા તો મને નથી. અમે લોકોને કહીએ છીએ ભગવાનના ઘેર જાઓ, ભગવાનના ઘેર જાઓ, એમ લોકોને કહીએ છીએ, તૈયારી રાખજો તૈયાર, પણ અમે કઈ તૈયારી કરતા નથી. મેં કેટલી નાભીમાંથી એ બોલે છે. એનો પતિ, એ પતિને કદી એને એને નામ લઈને બોલાય જ નહીં, પતિને રામ કહીને જ બોલાવે. એનું નામ રામભાઈ નહીં, પણ એ રામ કહીને જ બોલાવે. અને એ પોતાના પતિને રામ કે, એટલે આખું ગામ એને રામ કે. તમારા રામ ક્યાં ગયા, તમારા રામ ક્યાં ગયા એમ પૂછે બધા. મને કે રામ ગયા, અને મારે ને એમને બહુ છેટું પડે છે, એમ કે બહુ છેટું પડે છે. મારે હવે વધારે નથી રહેવું. અને રોજના 125,000 જાપ કરે છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એના રોમે રોમમાંથી સાત્વિકતા નીકળે. તમે એની પાસે બેસો તો તમને એમ લાગે કોઈ દૈવી જીવ છે. પૈસાનો ઢગલો છે ઘરમાં, સુખી માણસ છે. મને કે મારા રામથી મારું છેટું પડે છે. હું તમને એક બીજી વાત કહું છું કે આપણા ત્યાં જે સંત ચરિત્રો છે, સતીઓના ચરિત્રો છે, કોઈ વાર એમાં ડૂબકી લગાવે.